પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. જય હિન્દ. પ્રથમ પરીક્ષા નજીક છે. આપણે જેમ નજીક છે ને એમ એક સ્કૂલના બે હોશિયાર વિદ્યાર્થી રાઘવ અને રોહિત, એ બંનેને પણ ફર્સ્ટ એક્ઝામ નજીક આવી રહી હતી. રાઘવ નામનો જે સ્ટુડન્ટ છે એણે પ્રથમ પરીક્ષા પહેલાંના જે 5-6 મહિના છે એમાં ખૂબ મહેનત કરેલી. સેમ રોહિત નામનો જે સ્ટુડન્ટ છે એ એનો જ ભાઈબંધ છે, એની જ બેન્ચમાં બેસે છે, એણે પણ મસ્ત મહેનત કરેલી. પણ ફર્સ્ટ એક્ઝામ આવી એના 5-6 મહિના પહેલાં સુધી, એટલે કે જે સિલેબસ ચાલ્યો હોય, નવું વર્ષ ચાલુ થયું હોય અને બંને દ્રઢ સંકલ્પ લીધો હોય કે નહીં સાહેબ આ વખતે મારે છે એ 90% લાવવા છે, અને રોહિતે પણ એ જ તે નિશ્ચય કરેલો કે મારે તે 90% ઉપર લાવવા છે. બંને આ 5-6 મહિના દરમિયાન, એટલે કે ફર્સ્ટ એક્ઝામ અહીંયા છે અને 5-6 મહિના વયા ગયા છે, તો અહીંયા સુધીમાં બંને જોરદાર મહેનત કરી છે. મુદ્દો કાંઈક એવો આવે છે કે એક વીક પહેલાં આ લોકોને ખબર પડે છે કે આપણે ફર્સ્ટ એક્ઝામ છે, પ્રથમ પરીક્ષા છે, બેયને ભીં પડી ગઈ છે. રોહિત જે છે એ ટેન્શન લીધા કરે છે કે આ 5-6 મહિના દરમિયાન મહેનત તો કરી છે, પણ હવે એ બધું નોલેજ છે એને મારે એક પેપરમાં અંગ્રેજીનો હોય તો એમાં, મેથ્સનો હોય તો એમાં, સોશિયલનો હોય તો એમાં, અકાઉન્ટનો હોય તો એમાં, ને બીએનો હોય તો એમાં, જે કાંઈ પણ સ્ટાન્ડર્ડમાં બંને ભણે છે એમાં એ સબ્જેક્ટ વિશે વિચારવા માંડ્યા. ને એ બધું કે મારે 3 કલાકમાં 2 કલાકના આટલા માર્કનું મારે બધું લખવાનું છે. એટલે રોહિતને વધુ ચિંતા થાય છે, અને રાઘવ જે છે એણે ચાલુ કરી દીધેલું છે પ્લાનિંગ બનાવવાનું, એણે ચાલુ કરી દીધેલું છે સ્ટ્રેટેજી બનાવવાનું, અને એણે એ મુજબ કામ કરવાનું ચાલુ પણ કરી દીધું છે કે પ્લાનિંગ બનાવ્યું, સ્ટ્રેટેજી બનાવી, અને એ પ્રમાણે છે એ વર્ક કરવાનું, હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક બંને ચાલુ કરી દીધું છે. આપણને સવાલ થાય કે સાહેબ આમાં સ્માર્ટ વર્ક તો બરાબર, કે એણે પ્લાનિંગ ને સ્ટ્રેટેજી બનાવી, હાર્ડવર્ક કેમ? તો કે બાકીનું જે એક વીક અહીંયાથી ને એક્ઝામ સુધીનું બાકી હતું એમાં એ મંડી જ પડ્યો હતો. શુદ્ધ ગુજરાતી ભાષામાં બોલું છું, સમજાય છે? રાઘવ છે એણે આ 5-6 મહિના દરમિયાન તો મહેનત કરી જ છે. આ રાઘવની લાઈન છે, અહીંયા સુધી મસ્ત મહેનત કરી છે, પણ પછી એણે અહીંયા સ્માર્ટ વર્ક અને હાર્ડવર્ક બે કર્યું છે ને અહીંયા એની ફર્સ્ટ એક્ઝામ હશે, હવે એ એક્ઝામ આપશે. સેકન્ડ નંબર રોહિતે શું કર્યું સાહેબ? રોહિતે તે પ્લાનિંગ જોરદાર બનાવ્યું છે, કેમ કે એને એક્ઝામ છે, બે ભાઈબંધ છે, પાક્કા મિત્ર છે, બંનેને ખબર પડે છે કે મહેનત કરવી જોઈએ. સેમ એણે પણ સ્ટ્રેટેજી બનાવી છે, એટલે આણે તે સ્માર્ટ વર્ક તો કર્યું જ છે, પણ આવડો આ હાર્ડવર્ક કરવાનું ભૂલી ગયો, અથવા તો આળસ આવી ગઈ, અથવા તો એને ઊંઘ આવી ગઈ, અથવા એને બગાસા આવી ગયા, એના ધ્યેયથી સહેજ ડગી ગયો, એને ગેમ રમવાની મજા આવી ગઈ, એ રમત રમવાની મજા કરતો હતો. સો એણે કઈ રીતની મહેનત કરી છે રોહિતે? તો કે રોહિતે મહેનત કરી છે અહીંયાથી અહીંયા સુધી રાઘવની જેમ સેમ ટુ સેમ, કે 5-6 મહિના દરમિયાન ક્લાસરૂમમાં, કોચિંગમાં, ટ્યુશનમાં, સ્કૂલમાં સરે જેટલું કરાવ્યું છે બધું કર્યું છે, પણ ફર્સ્ટ એક્ઝામના એક વીક પહેલાં સુધી આ વીકનું એણે પ્લાનિંગ અને સ્ટ્રેટેજી પણ બનાવી છે. તો એ સ્માર્ટ વર્ક એણે કર્યું છે, પણ હાર્ડ વર્ક નથી કરતો, એ કાંઈક ને કાંઈક આળસ કરી જાય છે, એટલે આ કામ એનું અધૂરું રહી ગયું. હવે ક્વેશ્ચન પૂછું તમને, હું જવાબ આપો મને. રોહિત કે જેણે અહીંયા સુધી મહેનત કરી, અને રાઘવ કે જેણે છેક સુધી મહેનત કરી, અને આજે મહેનત છે ને એ તમારી આ બધી મહેનતને ધાર આપવાનું કામ કરે, તમારી મહેનતને શાર્પ બનાવે. સમજો છો કે 5-6 મહિના દરમિયાન જેટલું કર્યું છે એનું ફૂલ રિવિઝન મંડી જ પડવાનું છે, જેટલું સરે ભણાવ્યું છે એટલું 1, 2, 3 વાર રિવિઝન કરવાનું છે. એ રાઘવે કર્યું છે, એ રોહિતે નથી કર્યું. તમને શું લાગે આ બેયનો વર્ષ શરૂ થયું ત્યારનો જે દ્રઢ સંકલ્પ હતો કે 90% આવશે, આ કે મારે 90% માથે આવશે, તો કોણ પોતાના ટાર્ગેટની વધુ નજીક હશે? સિમ્પલ વાત છે ને, કે રાઘવ વિન્સ. જીતશે કોણ? રાઘવ. શા માટે? તો કે આણે છે એ પ્રથમ પરીક્ષાનું મહત્વ સમજ્યું છે, એણે છે એ પ્રમાણે કામ કર્યું છે. હે સાહેબ, પ્રથમ પરીક્ષાનું મહત્વ થોડીને હોય, શું વાત કરો છો? એક્ઝામ આવે ને દેવા જવાનું હોય, રિઝલ્ટ આવે ને પપ્પાને દેખાડવાનું, જો પપ્પા રિઝલ્ટ. પણ દોસ્ત યાદ રાખજો, આપણા પપ્પા આપણા માટે વહેલા જાગી કામ ધંધે જાય છે, ટિફિન લઈને જાય છે, બપોરે ઘરે જમવા નથી આવતા, અને રાત્રે ઘરે આવે છે. આપણા મમ્મી આપણે જાગીએ એ પહેલાં જાગી જાય છે, આપણા માટે નાસ્તો તૈયાર કરે છે, બપોરથી લઈને સાંજથી લઈને રાત સુધી, જ્યાં સુધી આપણે નથી સૂતા ત્યાં સુધી નથી સૂતા, આપણે સૂઈએ પછી સૂવે છે. સો એમના જીવનની આ બધી ક્ષણો, એમની મહેનત, એમને પડેલી કષ્ટી, એને ન્યાય આપવાનો સમય છે કે આખું વર્ષ દરમિયાન આપણા માટે મહેનત કરે છે, તો આપણે બસ એક આ પ્રથમ પરીક્ષા ફર્સ્ટ એક્ઝામ આવે છે એમાં જો લડી લઈએ, એમાં છે એ થોડુંક ફોકસ કરી
અને મહેનત કરી લઈએ તો તમને નથી લાગતું કે આપણા માતા પિતાની મહેનતને એમણે વેઠેલી કષ્ટીને ન્યાય આપણે આપી શકીએ? ખ્યાલ આવે છે? સો આપણે આપણા પેરેન્ટ્સ માટે મહેનત કરવાની છે, નહીં કે મારા માટે કે નહીં કે ઇવન તમારા માટે. સમજાય છે? સો ફર્સ્ટ એક્ઝામનું મહત્વ કેટલું છે, ઇમ્પોર્ટન્સ કેટલું છે. ફાઇનલ એક્ઝામ આવશે, તમે ઇવન 9માં ભણતા હોય, 10થમાં હોય, 11થમાં હોય કે તમે 12થમાં હોય, ફાઇનલ એક્ઝામ આવવાની છે. તો એ ફાઇનલ એક્ઝામને લઈને આ ફર્સ્ટ એક્ઝામનું ઇમ્પોર્ટન્સ છે એ વધે છે. કે અત્યાર સુધીમાં 5-6 મહિનામાં જેટલો સિલેબસ ચાલ્યો છે ફર્સ્ટ ટર્મનો, પહેલા સેમેસ્ટરનો, એટલો જો આપણે રિવાઇઝ કરી નાખીએ ફર્સ્ટ ક્લાસ અત્યાર સુધીમાં અને ફર્સ્ટ એક્ઝામ આપવા જઈએ તો વિચાર કરો પછી જે બીજું સત્ર છે, જે બાકીનો કોર્સ છે, બાકીનો સિલેબસ છે, આપણે ત્યારે એ જ ભણવાનો રહે. અને પછી ફાઇનલ એક્ઝામ જ્યારે આવશે ત્યારે ફર્સ્ટ એક્ઝામનું તો આપણને બધું પાક્કું છે, આગળના 6 મહિનાનું આવડે છે અને પછી લાસ્ટ 6 મહિનાનું આપણે કરવાનું છે, પછી છેલ્લે બેયનું હારવાર રિવિઝન. તો વિચાર કરો કે આ ફર્સ્ટ એક્ઝામમાં કરેલી મહેનતને લીધે એનું ઇમ્પોર્ટન્સ આપણે સમજ્યા હોય તો ફાઇનલ એક્ઝામમાં માર્ક્સ કેવા આવે? સરદી જોરદાર આવે. કેવા માર્ક આવે ફાઇનલ એક્ઝામમાં? માર્ક જોરદાર આવે. પણ જો તમે ફર્સ્ટ એક્ઝામનું મહત્વ સમજી અને રાઘવની જેમ પ્લાનિંગ અને સ્ટ્રેટેજી બનાવી, હાર્ડ વર્ક પણ સાથોસાથ કરતા હોય અને સ્માર્ટ વર્ક પણ સાથોસાથ કરતા હોય તો પ્રથમ પરીક્ષા પહેલા અમુક વસ્તુ ધ્યાનમાં લેવાની. જો આ વસ્તુ ન થાય, આ ભૂલ ન થાય એવું થંબનેલ તમે વાંચો. શું ભૂલ ન થાય? તમે બધાએ કંઈક ને કંઈક ગોલ આ બંનેની જેમ નક્કી કરેલો છે. તમે બધાએ છે એ પ્લાનિંગ બનાવશો, સ્ટ્રેટેજી પણ બનાવશો. બટ બિલીવ મી, તમારામાંથી ધારો કે 100 સ્ટુડન્ટને એક ક્લાસમાં બેઠાડું છું તો 100માંથી 90 છોકરાઓ છે એ આ બધી વસ્તુ કરશે, પ્લાનિંગ કરશે, સ્ટ્રેટેજી કરશે, ટાઈમ ટેબલ બનાવશે. સાહેબ મોર્નિંગમાં 5:30 જાગવાનું છે, 6:30 સુધીમાં ફ્રેશ થઈને નાસ્તો કરી લેવાનો છે, વાંચવા બેસી જવાનું છે, રાતના 12 વાગ્યા સુધીનું ટાઈમ ટેબલ હશે પણ એ ફોલો નહીં થાય. ન્યા ફેર પડી જાય કે એક રાઘવ હશે અને એક રોહિત હશે. એક પોતાનો ટાર્ગેટ અચીવ કરશે અને બીજો જે છે એ પોતાના ટાર્ગેટથી દૂર રહી જશે. ખ્યાલ આવે છે? શું કરવાનું છે? તમે જે સ્માર્ટ વર્ક કર્યું છે, તમે જે પ્લાનિંગ બનાવ્યું છે એના માટેની મહેનત કરવાની છે. જો આ મહેનત કરી ગયા, જો આ એક અઠવાડિયું લડી ગયા, જો રાઘવ બની ગયા, 100 રેસ આપણે જીતી ગયા. આ વિડીયો તમને જગાડવા માટેનો હતો. આ 5-7 મિનિટ તમને સાંભળીને એવું લાગ્યું હોય કે નહીં સર, પ્લાનિંગ સ્ટ્રેટેજી તો બનાવીએ છીએ પણ એ 100માંથી 90 જણાએ બનાવે છે, પણ એ 90 એ વસ્તુને ફોલો કરી શકશે? તો કે ના સર, પણ એ 90માંથી 30 સ્ટુડન્ટ એવા હશે ઓછામાં ઓછા કે જે આ સ્ટ્રેટેજીને ફોલો કરી નાખશે અને એ રાઘવ બની જશે. સમજાય છે? આ વસ્તુ કરવાની છે. તમે તમારા એક્ઝામ માટેની પ્રિપરેશન કઈ રીતે કરો છો? તમે કઈ મેથડનો યુઝ કરો છો? તમે પ્લાનિંગ બનાવો છો, સ્ટ્રેટેજી બનાવો છો, ટાઈમ ટેબલ બનાવો છો, કઈ રીતના મહેનત કરો છો? ટોપિક વાઇઝ કરો છો, આખો સિલેબસ લો છો, સેક્શન વાઇઝ કરો છો? તમે તમારો અભિપ્રાય છે, તમે તમારી જે કાંઈ પણ રીત હોય એને કમેન્ટમાં લખો, સો દેટ અન્ય સ્ટુડન્ટ, બીજા વિદ્યાર્થીઓને પણ યુઝફુલ થાય. મળીએ છીએ નેક્સ્ટ એપિસોડમાં, નેક્સ્ટ લેક્ચરમાં. પણ ત્યાં સુધી દોસ્ત મોબાઈલ સાઈડમાં મૂકીને મસ્ત તૈયારી કરવા માંડો, જોરદાર પ્રિપરેશન કરો અને માતા પિતાના ચહેરા પર એક પ્રાઉડ સ્માઇલ લાવો. જય હિન્દ. Painted, Painless Learning.